नमस्कार। श्री नंदलाल मूलजी भूता परिवार सीहोर अने हाल मुंबई द्वारा प्रेरित आ प्रवचन श्रृंखला वडील होवानो वैभव आ अंतर्गत आज चौथा दिवसे चौथा नोरते आप सर्वनु स्वागत छे। हूँ छु परेश भट्ट। गई काले घणा बधा सांजे अने इवन आजे सवारे पण घणा बधा फोन कॉल्स खास करीने मेसेजीस आव्या। धीरे धीरे करता मारा आ विचारनो आ एक नवा उघाड़नो आप सर्व द्वारा खूब ज सारो प्रतिसाद मने मळी रह्यो छे, ए बदल हूँ आपनो आभारी छू। साथे साथे श्री नंदलाल मूळजी भूता परिवारनो पण आभारी छू કે તેમણે મને આ પ્રકારની લેક્ચર સિરીઝ કરવા માટે પ્રોત્સાહિત કર્યો, એમણે મને ઇન્સ્પાયર કર્યો। આ તકે હું પારેખ સાહેબનો પણ આભાર માનીશ કે જેઓએ મને આ વિચાર ઉપર વધારે મક્કમ બનાવ્યો છે। મિત્રો, ગઈકાલે ત્રીજા દિવસે આપણે બે મહાવ્રતો સમજ્યા, ધાર્મિક નહીં પરંતુ आध्यात्मिक बनो। घणी बधी बाबत एवी हती कि जे मारी मौलिक मारी अंगत बाबतो होई शके, जरूरी नथी कि बधा लोकोए आ बाबत थी सहमत थवुं, परंतु समयनो मांग छे, समयनी जे मांग छे ए अंतर्गत मैं मारी सामे मारा व्यक्तिगत विचारो तमारी सामे रजू कर्या छे अने एना सोल्यूशनना भाग रूपे अध्यात्म तरफ वळवा माटे चार प्रकारना सोल्यूशन में अपनी साथे चर्चा करेला। सौथी पहला पहलू हतो ए हतो एकांत, कारण के एकांता अने एकांत वच्चे जे फरक छे ए फरक ने आपणे समजवो हवे जरूरी बनी गयो छे। तो मित्रों, एकांत हतो, बीजू हतो मौन, त्रीजू सारू वांचन गुड रीडिंग क्वालिटी रीडिंग, अने छेल्लू हतो आत्मनिरीक्षण अंदर की यात्रा करे। અત્યારના સમયની અંદર સાંપ્રત સમયની અંદર હું ઘણી વખત કહેતો હોઉં છું કે અરીસો અને કેમેરો આ બંને યુધિષ્ઠિર છે, એ આપણને ચહેરો દેખાડવાની કોશિશ કરે છે, પરંતુ આ તો બહિર જગત માટેની આપણી એક ચિત્ર આપણું મુખાર્પણ આપણને દેખાડે છે, પરંતુ જ્યારે અંદરની યાત્રા આંખો બંધ કરીને કરતા હોઈએ ત્યારે તો આપણે સ્વયંને પોતાનો અરીસો બનવો પડતો હોય છે। તો આપણે ગઈકાલે પહેલું એક મહાવ્રત સમજ્યા હતા, ધાર્મિક નહીં પરંતુ આધ્યાત્મિક બનો, અને એની પછીની એક બીજી બાબત હતી અતિ સ્પષ્ટ વક્તા બનવાની કોશિશ ન કરતા અપ્રિય સત્ય ન બોલો, કારણ કે અપ્રિય સત્ય બોલ્યા પછી જે કાંઈ પ્રશ્નો ઊભા થાય છે, ઘણી વખત ઘણા લોકો આ સ્પષ્ટ વક્તાના નામે જે ભાવે તેમ બોલી જાય અને પછી એને વ્યક્તિગત રીતે પણ પસ્તાવો થતો હોય, પરંતુ આ પસ્તાવો એકવાર બોલાઈ ગયા પછી શું, પછી આવીને કદાચ એના ખુલાસાઓ સ્પષ્ટતાઓ ઘણી બધી કરે કે મારા મનમાં એવું કાંઈ નહીં, આ તો હું કહી દઉં, પરંતુ એ બધું એ ચબ ચીડિયા ચૂક ગઈ ખેતવાળો એક પરિસ્થિતિ ઊભી થાય છે। તો બને ત્યાં સુધી અપ્રિય સત્ય ન બોલો, આવી મારી તમને એક વિનંતી છે। કારણ કે આપણે ઘણી વખત આવું બોલ્યા પછી અંદરથી આપણને પણ, કારણ કે અંદર બેઠેલો આત્મ રામ છે એ તો આપણને ઘણી વખત ઘણી બધી ટકોરા કરી જતો હોય છે। તો દોસ્તો, આ મેં તમને જે વાત કરી એ વિશે જરા વિચાર કરો, અને વિચાર કર્યા પછી એમ લાગે કે ના આ અનુસર્યા જેવું છે તો એની ઉપર થોડું કામ પણ કરવું, એવી મારી તમને એક નમ્ર વિનંતી છે। ગઈકાલે આવેલા થોડા અભિપ્રાયોને પણ આપણે બહુ ફટાફટ લઈ લઈએ, કારણ કે ગઈકાલે સમયની મર્યાદામાં આપણા પ્રવચનને પૂરું કરવું હતું। તો આજે પણ હું એવો ખૂબ જ આગ્રહ રાખીશ કે આપણે આપણા આ કાર્યક્રમને બહુ સમયસર પૂરો કરી દઈએ। તો અભિપ્રાયની અંદર ગઈકાલે એક મેસેજ આવેલો છે કે તમે જે બોલ્યા એ થોડું ચહેરા ઉપર આમ સ્માઇલ આવી ગયું, પરંતુ બહુ સચોટ વાત કરી કે બોલવું અને બોલ કરવું વચ્ચે ફરક છે। હા મિત્રો, બિલકુલ સાચી વાત છે, વર્બલ ડાયરિયા થયા હોય એવી રીતે ઘણા લોકો શાબ્દિક અતિસાર જેને આપણે કહીએ એવી રીતે બોલતા હોય છે, તોલ મોલ કે બોલ, કારણ કે શબ્દ બ્રહ્મ છે અને શબ્દની સાધના જ્યારે જ્યારે આપણે કરી છે
ત્યારે એ શબ્દની પોતાની એક ગરિમા હોય છે, શબ્દને પોતાનું એક વેલ્યુ હોય છે. તો દોસ્તો, બહુ વિચારી વિચારીને બોલું, આવી એક ભલામણ મેં ગઈકાલે કરી હતી જેની એક એપ્રિશિએશન મને મળેલો છે. આપ બધાનો ખૂબ ખૂબ આભાર છે. બીજી એક એવા વાત થયેલી કે તમારો આ જે એક વડીલ પ્રત્યેનો અથવા તો વડીલ હોવાના વૈભવ પ્રત્યેનો ઉઘાડ છે, એ અમને વિચારવા માટે થઈને મજબૂર કરે છે. બિલકુલ સાચી વાત છે. જો વિચારવા માટે થઈને આપણે થોડું આમ મજબૂર કે અંદરથી પ્રેશર આવતું હોય તો સમજી લ્યો કે મારું કામ અને તમારા વિચારો વચ્ચે એક સેતુ બની ગયો છે, મારા શબ્દો અને તમારા કાન વચ્ચે એક સેતુ બંધ બની ગયો છે. તો આને હજી વધારે મજબૂત કરવાની આપણે કોશિશ કરીશું. એક નવો દ્રષ્ટિકોણ મળે છે, આવો પણ એક વિચાર આવ્યો હતો. અને વાત બિલકુલ સાચી છે, દરેકે દરેક ઘટનાને પોતાના વ્યક્તિગત અલગ અલગ ઘણા બધા એંગલ હોય છે. બસ આપણે જો દ્રષ્ટિ ન બદલી શકીએ તો કશો વાંધો નહીં, પણ દ્રષ્ટિકોણ તો બદલી શકીએ. અને જો દ્રષ્ટિકોણ બદલવાથી મનની શાંતિ મળતી હોય, આપણે આપણો જે વૈભવ છે એ ભોગવી શકતા હોઈએ, તો દ્રષ્ટિકોણ બદલવો એ આવશ્યક છે. કારણ કે આફ્ટરઓલ તો આ બધું કર્યા પછી તે જોઈએ છે શું? મનની શાંતિ જોઈએ છે. શું? મનની શાંતિ. ધાર્મિકતા અને આધ્યાત્મિકતા વચ્ચેનો ફરક અમને થોડો વધારે સમજાવ્યો, એ પણ મને ગમ્યો. તો ગઈકાલે આવા એક બે મેસેજ આવેલા હતા, એક બે પ્રશ્નો પણ આપણે લઈ લઈએ. ગઈકાલે જે પ્રશ્નો આવેલા એમાં એવું એક હતું કે આપણે કોઈ પણ માણસને મોઢે મોઢ સંભળાવવું નહીં, અથવા તો અપ્રિય સત્ય ન બોલવું. અને વાત સાચી છે, અને એ શબ્દ સાથે હજી હું એ કામ સ્ટીક ટુ ધેટ વર્ડ, હું એ શબ્દ સાથે ચોંટાયેલો છું કે ના, વાત સાચી છે, અપ્રિય સત્ય ન બોલવું. પરંતુ ગઈકાલે એક બહેને મને એવો પ્રશ્ન લખીને મોકલ્યો છે કે ભાઈ, આપણને કોઈ અપ્રિય સત્ય સમજાવી દે તો? આપણને કોઈ હતો ત્યારે શું આપણે મૂંગા બેસું? બેન, તમારી સાથે આ સંબંધે એક વાત કરીશ કે કંટ્રોલ ધ કંટ્રોલેબલ્સ. આ એક મેનેજમેન્ટની થિયરી હોય છે કે આપણા કંટ્રોલમાં જે હોય આપણે એને કંટ્રોલ કરી શકીએ. આપણે એના વિચારને, એના વર્તનને, એના શબ્દોને તો આપણે કંટ્રોલ કરી શકવાના નથી. તો એવા સંજોગોની અંદર આપણે એ વખતે પેલો CRO અને CPRO, એમાં P હતો ને, પોઝ, એક ક્ષણ માટે રોકાઈ જવું, અંદરથી સારો જવાબ આવશે. એક સરસ મજાની વાત યાદ આવે છે, આ પદ્મશ્રી મુરબ્બી શાહબુદ્દીનભાઈ રાઠોડ પાસેથી એમના પ્રવચનોમાં સાંભળેલી છે કે બર્નાર્ડ શો નામના એક તત્વચિંતક એક રસ્તો પસાર કરતા હતા, એક ટૂંકો બ્રિજ હતો. એ ટૂંકા બ્રિજ ઉપરથી પસાર થતી વખતે સામે એમના કોઈ જેનાથી જલન હોય એવા પ્રકારના માણસ સામે આવતા હતા. બંને સામ સામે આવી ગયા, સામ સામે આવી ગયા એટલે હવે એક જણાને ખસવું પડે એમ હતું, નહીતર એ પસાર થાય એમ હતું નહીં. એટલે પેલા માણસે બર્નાર્ડ શોને એવું કીધું કે તમે રસ્તા ઉપરથી ખસી જાઓ, કારણ કે હું મૂર્ખાઓને રસ્તો નથી આપતો. તો કેવું મોટું અપમાન છે! સામેવાળા માણસને કેવું કહી દીધું, હું મૂર્ખાઓને રસ્તો નથી આપતો. અને ત્યારે બર્નાર્ડ શોએ પોઝ, પી, આ એક ક્ષણ માટે પણ વિચાર કરીને પછી તરત કહી દીધું, કશો વાંધો નહીં, હું આપું છું ને, આપ નીકળી જાઓ. કેટલું મોટું એક સંઘર્ષ ટાળ્યો, અને ઉપરથી પેલો માણસ સામેના બર્નાર્ડ શોને મૂર્ખ કહેવાની કોશિશમાં હતો, એના બદલે પોતે સ્વયં મૂર્ખ સાબિત થઈ ગયો. તો દોસ્તો, કોઈ સ્પષ્ટપણે આપણને સંભળાવી જાય, સાંભળી દો. કારણ કે ગામના મોઢે આપણે ગરણું ન બાંધી શકીએ. હા, કોરોના બાંધી શકે, પરંતુ એક સહજ સામાજિક બાબતને લઈએ તો આપણે એના મોઢે કોઈ ગરણું ન બાંધી શકીએ. તો મને એમ લાગે છે કે લેટ હિમ ટુ સ્પીક. બીજી એક બાબત છે, ગઈકાલે કેન્યાથી દિવ્યાબેન શાહનો એક સરસ મજાનો પ્રશ્ન હતો કે પરેશભાઈ, તમે એક શબ્દ હતો જિજ્ઞાસા, જિજ્ઞાસાથી એક બીજો શબ્દ જાણવાની પણ કોશિશ કરવી છે, અને એ છે મુમુક્ષા. મુમુક્ષા એટલે શું? આ જિજ્ઞાસાની ઉપરનું એક ઇન્ટેલેક્ચ્યુઅલ લેવલનું એક સ્તર, એક શબ્દ છે. જિજ્ઞાસા એટલે આપણને કુતૂહલ થાય. એક નાનું બાળક હોય અને આવીને એમ કે છે કે આ શું છે, એટલે આપણે એમ કે રેવા દે, એક રિમોટ છે.
એટલે એ બસ એને પ્રશ્નોનો જવાબ મળી ગયો. એટલે પછી એ રિમોટ શું કામ કરે છે, અથવા તો આ રિમોટ અહીંયા શા માટે છે, આ કોણે મૂક્યું, આ ક્યાં સુધી અહીંયા રહેશે, આવા કોઈ પ્રશ્ન ન થાય. બાળક આકાશમાં આવીને એમ કે મમ્મી આ શું છે, અને બાળકને આપણે કહી દઈએ કે આ ચાંદા મામા છે, અને બાળક જતો રહે કે હા મમ્મી કીધું એ સાચું જ હોય. અહીંયા જિજ્ઞાસા છે, એટલે કે એને મનમાં પ્રશ્ન છે, પ્રશ્નનો જવાબ મળે છે. હવે જવાબની સત્યતા ચકાસવાની જરૂર નથી, અથવા તો સત્યતા ચકાસાતી નથી, અને એને કહીએ છીએ આપણે જિજ્ઞાસા. મુમુક્ષા એટલે કે સત્યથી જરા ઓછું પણ નહીં, સત્યથી જરા પણ વધારે નહીં, માત્ર સત્ય જાણવા માટેની પ્રક્રિયા, અથવા તો એ માટેની જે ઈચ્છા છે, આને મુમુક્ષા કહેવામાં આવે છે. મિત્રો, તમને નવાઈ લાગશે, પરંતુ નાનપણની અંદર જૈનિઝમ વિશે ઘણું બધું વાંચવાનું સાંભળવાનું મને મળેલું છે. કારણ કે મારો જન્મ ભાવનગર જિલ્લાના સોનગઢ ગામમાં થયેલો છે, અને મારું ચાઇલ્ડહુડ પણ ધોરણ 7 સુધી સોનગઢની અંદર મેં અભ્યાસ કરેલો. ત્યાં જબરજસ્ત જ્ઞાની અને અતિ તેજસ્વી એવા કાનજી સ્વામી નામના જૈન આચાર્ય હતા, અને એમના પ્રવચનો નાનપણમાં સાંભળવા જતા ત્યારે આ મુમુક્ષા અને મુમુક્ષુ એટલે કે આ મુમુક્ષાના જે એક પથયાત્રીઓ છે એને મુમુક્ષુ કહેવામાં આવે છે. એ શબ્દો એ દિવસોમાં આ કાને પડેલા, આજે ફરી વખત આપના માધ્યમથી આજે આ શબ્દ ઉપર કંઈક બોલવાનું મને એક સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. તો આવો મિત્રો, માં શારદાના ચરણોમાં પ્રણામ કરી આજના વિષયમાં આપણે પ્રવેશ કરીએ છીએ, વડીલ હોવાનો વૈભવ. મિત્રો, ત્રણ શબ્દને કેન્દ્રમાં રાખીને આપણે આ યાત્રા કરી રહ્યા છીએ, અને એ વડીલ, બીજું છે હોવું, અને ત્રીજું છે વૈભવ. તો આજે ત્રીજા દિવસનું જે આપણે ગઈકાલે પ્રવચન શૃંખલા પૂરી કરી ત્યારે ફૂડ ફોર ધ થોટ, અથવા તો હોમવર્ક, અથવા તો વિચારવા માટેનું વલોણું મેં તમારી સાથે રજૂ કરેલું, પૂછેલું કે આવો વિચાર કરજો. અને એમાં પહેલાં પહેલું હતું કે બાળકોને આપણે સવાલ પૂછીએ, અને આઈ એમ શ્યોર કે તમે એટલીસ્ટ તમારા ઘરની અંદર કે આડોશ પાડોશમાં રહેલા બાળકોને તો તમે પૂછીને આવ્યા હશો, અને બાળક કદાચ ઓન ધી સ્પોટ તરત રિપ્લાય ન પણ કરે, પણ આ યાત્રા સતત કરે રાખજો. તારે કાંઈ મને પૂછવું છે? મિત્રો, આ મેં પ્રયોગ કરેલો છે, અને આ પ્રયોગ અંતર્ગત મેં એવા કેટલા બધા બાળકોને અજાણ્યો હોય અને ત્યારે પૂછ્યું હોય, અને ત્યારે એ બાળકો જે પ્રશ્ન પૂછે ને, ત્યારે આપણા વિશે એમના મંતવ્ય ઓબ્ઝર્વેશન શું હોય એ જાણવાની બહુ મજા આવે. થોડા સમય પહેલા ભરૂચની અંદર એક નારાયણ વિદ્યા વિહાર નામની સ્કૂલમાં એક બાળકને પૂછ્યું હતું, મેં તારે મને કંઈ પૂછવું છે? તો એણે બહુ સરસ મજાની વાત કરી, તમે આટલા બધા જાડિયા કેમ છો? હવે એ પ્રશ્ન મને તો કોઈ દિવસ થયો નહોતો, પરંતુ બાળકે મારા મનની અંદર આવીને એક વિચાર તો 100% નાખી દીધો છે. એક વખત એક બાળકે મને એમ કીધું હતું કે તમને કાર ચલાવતા આવડે છે? મેં કીધું હા. તો પ્લેન કેમ ચલાવાય? સી, કાર ચલાવવી અને પ્લેન કેમ ચલાવવી એ બંને અલગ બાબત છે, પણ એના મનમાં એવું છે. એટલે મેં એને સામો પ્રશ્ન પૂછ્યો કે તને પ્લેન ચલાવતા આવડે છે? હા, મને આવડે છે ને. કેમ ચલાવાય? લ્યો, આ એનો વિચાર હતો. બાળકો કેટલા બધા નિખાલસ હોય છે, અને આ નિખાલસતા છે ને એ આપણા બધાના ચહેરા ઉપર ધીરે ધીરે કરતા પાછી લાવવાનો આ અમારો એક પ્રયત્ન છે. તો દોસ્તો, આ પ્રશ્ન સતત તમે બાળકોની અંદર પૂછ્યા કરજો. આમાં શીખવાનું બાળકને કશું જ નથી, શીખવાનું આપણે છે. બાળક આપણને કયા એંગલથી જોવે છે એ જરા આપણે સતત ને સતત ઓબ્ઝર્વ કરતા રહીએ. બીજું એક હોમવર્ક એ હતું કે 21મી સદીમાં તમારી દ્રષ્ટિએ શું શું ફેરફારો થયા છે. છેલ્લા 20 વર્ષની યાત્રાને જો આપણે આમ સંબોધીએ તો જોઈએ તો છેલ્લા 20 વર્ષમાં દુનિયા કેટલી બદલાણી છે. આમ તો અત્યારે તમારી સાથે હું સીધો સંવાદ પ્રસ્થાપિત નહીં કરી શકું, પરંતુ હું મારા લેક્ચર્સની અંદર અને ખાસ કરીને ઓનલાઈન લેક્ચર્સમાં એમાં બધી જગ્યાએ પ્રશ્નાઓ પૂછતો હોઉં. શું લાગે છે, દુનિયા બદલાણી છે ખરી? અને લગભગ 99% જવાબ હા આવે છે, અને હા બિલકુલ વાત સાચી છે. કલ્પના કરો, જે લોકોની ઉંમર 40+ હશે અથવા તો 50 ઉપર જે અત્યારે મારો આ એક મને સાંભળવા વાળો વર્ગ છે, આ બધા લોકોનો પહેલો મોબાઈલ હશે ને એ નોકિયા 3315 હશે, કે જેની અંદર મેસેજ આવે, ખિસ્સામાં હોય તો સ્ટેટસ સિમ્બોલ લાગે, અને આમ ગમતું. આ 3315 નોકિયાથી શરૂ થયેલી યાત્રા આજે આપણા ખિસ્સામાં સ્માર્ટફોન, એપલના ફોન બધી જગ્યાએ આવી ગયેલા છે,
કેટલું એક રિવોલ્યુશન થયું. અને જે લોકોની ઉંમર 60 ઉપરની હશે કે 65ની હશે એ લોકોએ પહેલા લેન્ડલાઇન ફોન પણ ભરપૂર વાપર્યા છે. અને એ દિવસોમાં તો લેન્ડલાઇન ફોન કેટલા બધા જૂજ હતા કે સોસાયટીમાં, આખી સોસાયટીમાં એકાદો લેન્ડલાઇન ફોન હોય ને એની સાથે બધાએ સારા સંબંધ રાખીએ. કારણ કે આપણે કોઈનો ફોન આવે તો આપણે તરત દોડીને કહેવા માટે થઈને આવે. તો દોસ્તો, ફોનમાં એક ક્રાંતિ થઈ છે. અરે હું તમને કહું, તમે જેટલા પણ લોકો સાંભળો છો એમાંથી તમે છેલ્લામાં છેલ્લું પોસ્ટ કાર્ડ ક્યારે લખ્યું હતું? કોઈના મૃત્યુના સમાચાર માટેની જે વિધિ આવે એ નહીં હો, એ સિવાયનું તમે છેલ્લામાં છેલ્લું પોસ્ટ કાર્ડ ક્યારે લખ્યું? સી, દુનિયા બદલાઈ રહી છે. અત્યારે મેસેજથી જે કામ થઈ જાય છે તો એ પોસ્ટ કાર્ડ પહેલા તો ખરીદવા જવાનું, લખવાનું અને પછી પાછું પોસ્ટ કરવા જવાનું. આ તો લાંબી વાત છે ને, આ કરીએ ત્યાં તો લગભગ 2-3 દિવસે મેસેજ મોચે. અને અહીંયા જેવો મેસેજ નાખીએ એટલે 1 સેકન્ડની અંદર સામે વાળાને મેસેજ મળી જાય. સેમ કે ટેલિવિઝન. ટેલિવિઝનમાં તમને ખ્યાલ હશે, પેલા બ્લેક એન્ડ વ્હાઈટ ટીવી આવતા, આવડું ટીવી હોય ને આવડો મોટો તો કબાટ કર્યો હોય, પાછા આગળ શટર દોરે કરેલા હોય. એટલે આપણે આમ શટર ખોલીએ પછી એમાં ટીવી શરૂ થાય, પછી કેટલી વારે તો ટીવી શરૂ કર્યા પછી કેટલી વારે તો એ ટીવી ગરમ થાય અને ફૂલ આખે આખું આમ દેખાય ચિત્ર. અને એ બ્લેક એન્ડ વ્હાઈટ ટીવી ઉપર આપણે પાછો રંગીન કાચ લગાડતા, એટલે અડધો આમ ફિલ્મનો હીરો હોય, અડધો લાલ દેખાય, અડધો ભૂરો દેખાય, અડધો પાછો લીલો દેખાય, કેવું હતું. ને અત્યારે આપણા ઘરની અંદર ડ્રોઈંગ રૂમમાં દિવાલ ઉપર જેમ એક ફોટો ફ્રેમ ટીંગાતી હોય એવી રીતે બધાના ઘરમાં ટેલિવિઝન ટીંગાઈ રહ્યા છે. જબરજસ્ત રમતો, ગેમ રમાતી હતી, આ બધી જ રમતો અત્યારે રમતોના નિયમો બદલાઈ ગયા છે. જ્ઞાતિના મેળાવડા હતા, એ મેળાવડા ધીરે ધીરે કરતા કુટુંબો નાના થયા, બદલાઈ રહ્યા છે. ધાર્મિક સામાજિક તહેવારો, ધારાવાહિક ચિત્રલેખામાં આવતી અને એમાં વાંચતા, હજી આવે જ છે, પરંતુ ત્યારે મને યાદ છે કે મુક્તિબંધન અને હરકિશન મહેતાની જળચેતન આ બંને તો ઘરમાં ચિત્રલેખા આવે ત્યારે તો જપાજપી થાય, પેલા હું વાંચું, પેલા હું વાંચું. નાના હતા ત્યારે પેલા ગણિતના આંખ પાખા કરતા, 1-40 ઘડી આવે એટલે હોશિયાર છોકરો કહેવાતો. હવે કોમ્પ્યુટર આવી ગયું, તમારે લાખોની ગણતરી હોય, 1 સેકન્ડ ફ્રેક્શન ઓફ સેકન્ડમાં થાય છે. અને અમારા વ્યવસાયની અંદર પણ દોસ્તો તમને નવાઈ લાગશે, પહેલા અમે ક્રાઉડની સામે ટ્રેનિંગ કરતા હતા, હવે અમે કેમેરાની સામે ટ્રેનિંગ કરીએ છીએ. અત્યારે મારા જે મારો જે આ સ્ટુડિયો છે એ સ્ટુડિયોમાં અત્યારે હું માત્ર એકલો છું અને અત્યારે તમારી સાથે સંવાદ પ્રસ્થાપિત કરી રહ્યો છું. દોસ્તો, બધું બદલી ગયું છે, આપણે કેટલા બદલાણા, આ પ્રશ્ન અધ્યાહારમાં છોડી દઉં છું. કારણ કે સમયની સાથે સાથે બધું બદલાવું જોશે અને આપણે એની સાથે સાથે બદલાવા માટેની પ્રક્રિયા સતત આપણે કરવાની છે. અને એ માટે થઈને હજી તમને એક થોડું રિલેવન્ટ એક્ઝામ્પલ આપીને વાત કરું એટલે તમને ગમશે. દોસ્તો, થોડું ભૂતકાળની યાત્રા તમને કરાવો તો અત્યારે આ 21મી સદી છે અને આ 21મી સદી પહેલા હતી 20મી સદી અને 20મી સદી પહેલા હતી 19મી સદી, જ્યારે આપણો દેશ ગુલામીમાંથી પસાર થઈ રહ્યો હતો. 19મી સદીમાં કોઈ પણ માણસને, કોઈ પણ વ્યક્તિને મોટો કેવો હોય તો આપણે કોને કહેતા? એ માણસ મોટો માણસ છે એવું કોને કહેતા? અથવા તો 19મી સદી એમાં ડોમિનેશન કોનું હતું? 19મી સદી છે ને એ જમીનદારની સદી હતી. 19મી સદીની અંદર તમે વાંચો 1800 પાદરનો ધણી, આવા એ ભાવનગર નરેશની આગળ જે કઈ એક લખાણ આવે છે, દેખાડ છે કે 1800 ગામ એમના રજવાડામાં હતા. દોસ્તો, 19મી સદી એ જમીનદારની સદી હતી, જેની પાસે જાજી જમીન હતી એ વ્યક્તિ મોટો, એ સફળ, એ મહાન, એ ડોમિનેટિંગ કરે એવો, એ બીજા લોકો માટે થઈને એક મદદ કરે એવો. તો 19મી સદી એ જમીનદારની સદી હતી. 15મી ઓગસ્ટ 1947ની મધ્યરાત્રિએ આપણો દેશ આઝાદ થયો, થેન્ક્સ ટુ સરદાર વલ્લભભાઈ પટેલ. સમગ્ર રજવાડાનું એકત્રીકરણ થયું, અખંડ ભારતની રચના થઈ અને અખંડ ભારતની રચના થયા પછી જ્યારે તમામ રાજાઓએ સરદારને પોતાની જમીનો આપી દીધી, એ લોકોએ પોતાના રજવાડામાં પોતાની પાસે રહેલી જમીનો આપ્યા પછી
જમીનદારની સદી પૂરી થઈ અને અમલદારની સદી આવી. 20મી સદી એ અમલદારની સદી હતી. 20મી સદી એ અમલદાર લોકોની સદી હતી કે ભાઈ મારો દીકરો છે કલેક્ટર છે, મારો દીકરો છે પ્રોફેસર છે, મારા પિતાજી છે એ ન્યાયાધીશ છે. તો દોસ્તો, 20મી સદી એ અમલદારની સદી હતી, 19મી સદી એ જમીનદારની સદી હતી. અત્યારે આપણે 21મી સદીમાં જીવીએ છીએ. 21મી સદી છે ને એ સમજદાર લોકોની સદી છે. 21મી સદી એ સમજદાર લોકોની સદી છે. બરાક ઓબામા જ્યારે ભારત આવ્યા ત્યારે એક બોલ્ડ સ્ટેટમેન્ટ કરેલો અને આ સ્ટેટમેન્ટ તમને બધાની સાથે મને બોલવું ગમશે કે નોલેજ ઇઝ ધ કરન્સી ઓફ 21st સેન્ચુરી. જ્ઞાન એ 21મી સદીનું ચલણ છે. આજે કદાચ આપણા પરિચયની અંદર એવી કોઈ વ્યક્તિ નહીં હોય, અથવા તો આપણે ઓળખતા નહીં હોઈએ કે આપણા પોતપોતાના ગામમાં 200 વીઘા 500 વીઘા જમીન કોને છે. આપણે આપણા વિસ્તારની અંદર રહેલા મામલતદાર કે ડેપ્યુટી મામલતદારનું નામ કદાચ ન પણ આવડતું હોય, પણ આપણને એ ખબર છે કે સ્ટીફન હોકિન્સ કોણ હતા. આપણને એ ખબર છે કે ડોક્ટર એપીજે અબ્દુલ કલામ કોણ હતા, કારણ કે એમની પાસે જ્ઞાન હતું, નોલેજ હતું. અને 21મી સદીની અંદર જો આપણે આ વૈભવ ભોગવવો હોય, 21મી સદીની અંદર આપણે જો બીજા માટે પથદર્શક બનવું હોય, તો મિત્રો આપણી પાસે નોલેજ હોવું એ બહુ આવશ્યક છે. અને એટલા માટે થઈને હું કહું છું કે સમય બદલાઈ રહ્યો છે. પરિવર્તન એ સંસારનો નિયમ છે. કાયમી શું છે? હું ઘણી વખત કહું છું, વોટ ઇઝ પરમનન્ટ? ચેન્જ ઇઝ પરમનન્ટ. માત્ર ને માત્ર એક પરિવર્તન છે કે સતત થતું હોય છે, સતત થતું હોય છે. અને આ ક્ષણે ક્ષણે જ્યારે પરિવર્તન થઈ રહ્યું છે, ત્યારે આપણે પણ આપણી વાણી વર્તનની અંદર સતત બ્રશઅપ કરવાની કોશિશ કરીએ. એક પ્રશ્ન એવો પણ થાય કે જે પેઢીની સાથે આપણે ડીલ કરવાની વાત કરીએ છીએ, અત્યારની જે યુવા પેઢી છે, આ પેઢી ખરેખર બદલાઈ ગયેલી પેઢી છે ખરી? શું આ નવી પેઢી છે એ બદલાયેલી પેઢી છે? એવું લાગે છે કે આ પેઢી આપણી કરતા વધારે ડાય અને સમજુ છે ખરી? અને જો એ ડાય અને વધારે સમજુ પેઢી હોય, તો આપણે એની સાથે પણ જે વ્યવહાર કરવાનો એ પણ એટલો પરિપક્વ કરવાનો છે. અને એટલા માટે થઈને આજે આપણે એક જ મહાવ્રત વિશે ચર્ચા કરશું, કારણ કે આ સમય ઘણો બધો થઈ ગયેલો છે. અને આ સમય અંતર્ગત મહાવ્રત નંબર 5, અને 5 છે સમય બદલાઈ ગયો છે, આપણે બદલાઈ જઈએ. સમય બદલાઈ ગયો છે, બદલાઈ રહ્યો છે, નહીં બદલાઈ ગયો છે. અને હું તો કહું છું, આ કોરોનાએ તો આપણા બધાના જીવનની અંદર છેલ્લા 100 વર્ષમાં જે ફેરફારો નહોતા આવ્યા ને, એ છેલ્લા લગભગ 8-9 મહિનામાં આવી ગયા છે. આપણા બિહેવિયરમાં, આપણા વાણીમાં, આપણા વર્તનમાં, આપણા વિચારોની અંદર બહુ બધા ફેરફાર. અને આ બધા ફેરફાર છે ને એ ઇરિવર્સેબલ છે. એક સરસ મજાની ફની વાત કરું છું, પરંતુ મજા આવશે. હમણાં થોડા સમય પહેલા એક સિરિયલ જોતો હતો, અને એ સિરિયલની અંદર કોઈ જે પેલી હિરોઈન હોય એને કઈક આમ ખાવાનું મોઢામાં મૂક્યું, એટલે એક ક્ષણે મના મનમાં તરત વિચાર આવ્યો કે આણે હાથ ધોયા હશે કે નહીં ધોયા હોય. કારણ કે છેલ્લા 8 મહિનાથી દિવસમાં 25 વખત 30 વખત જ્યારે જ્યારે અનુકૂળતા હોય ત્યારે આપણે હેન્ડ વોશ કરીએ છીએ. અને આ હેન્ડ વોશ કરીએ છીએ એટલે હવે મગજની અંદર ઇરિવર્સેબલ, પાછા ન ફરી શકે એવા બિહેવિયરલ ચેન્જીસ આપણામાં આવી ગયેલા છે. તો દોસ્તો, સમય બદલાઈ ગયો છે, આપણે બદલાઈ જઈએ. આ મહાવ્રત નંબર 5 છે ને એના વિશે આપણે આજે થોડી વાત કરવી છે. દોસ્તો, દુનિયાની કોઈ પણ પ્રજા કે કોઈ પણ વ્યક્તિ, દુનિયાની કોઈ પણ પ્રજા કે કોઈ પણ વ્યક્તિ, એને પોતાનો ભૂતકાળ જ્યારે ભવ્ય લાગવા મળે ત્યારે સમજી લ્યો માનસિક વૃદ્ધત્વ આવી ગયું છે. કોઈ પણ માણસને પોતાનો ભૂતકાળ, અરે અમારા જમાનામાં તો ભાઈ આ આપણો જમાનો છે, અમે નાના હતા ત્યારે કેવું સારું હતું, ના અત્યારે આપણો જ જમાનો છે, નાના હતા અને સારું હતું તો ડેફિનેટલી તમે એન્જોય કર્યું છે. તો દોસ્તો, દુનિયાની કોઈ પણ પ્રજા હોય, દુનિયાની કોઈ પણ વ્યક્તિ હોય, જ્યારે પોતાનો ભૂતકાળ ખૂબ ભવ્ય લાગવા મળે ને કે આ હા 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 શું મજા હતી, ત્યારે સમજી લો માનસિક વૃદ્ધત્વ ત્યાં આવી રહ્યું છે. પેલું નથી આવતું તારક મહેતાના ઉલટા ચશ્માનો એક કાલ્પનિક પાત્ર છે માસ્ટર ભીડે, એ વારે વારે કે અમારે જમાને મેં, અમારે જમાને મેં, અરે આ આપણો જ જમાનો છે. અમારે જમાને મેં એટલે શું? અને શા માટે થઈને આવા પ્રકારના વાક્યો બોલીને આપણે આપણી જાતને જૂની પેઢીને સ્થાપિત કરી દેવાની કોશિશ કરીએ છીએ. તો દોસ્તો, અમારે જમાને મેં, હવર જમાને મેં, આ બધી બાબતોમાંથી આપણે બધા બહાર આવી જઈએ. આ જમાનો આપણો છે અને આપણે બધાએ જો અત્યારે કેવી સરસ મજાની આ ચોથા દિવસે પણ આનંદ કરવા માટે બધા ભેગા થઈ ગયા છીએ. તો દોસ્તો, નવી પેઢીને આપણે વણમાગ્યા સર્ટિફિકેટ
જેને આપણને મળતા હતા. આપણે જયારે યુવાન હતા, યુવાન એટલે કે આપણે જયારે યંગ એજમાં હતા, જેની ઉંમર આપણી લગભગ 15-18 થી શરૂ કરીને 38-40 સુધીની એજ હતી, ત્યાં સુધી આપણા વડીલો જયારે આપણને આવું કોઈ સર્ટિફિકેટ આપતા કે આ નવી પેઢી બગડી ગયેલી પેઢી છે, શું કરશો મોટા થઈને, શું કરશો, અને આવા વાક્યો તો બહુ સાંભળ્યા છે. આ મોટા થઈને કરવાના છો શું? આ છોકરાઓની મને બહુ ચિંતા રહે છે. આવા બધા જે વાક્યો આપણને આપણા વડીલો બોલતા હતા ત્યારે નહોતું ગમતું, સમજી ગયા ને, તો આ પેઢીને ન ગમે. દોસ્તો યાદ રાખજો, જનરેશન ગેપ તો રહેવાનો જો, અને જનરેશન ગેપ છે ને એ કોઈ દિવસ મિટાવી ન શકાય. દુનિયામાં બે વસ્તુ છે ને એને મેનેજ કરી શકાય, એક છે જનરેશન ગેપ અને બીજું છે સ્ટ્રેસ. આમ તો આમાં ડાયાબિટીસ પણ એડ કરી શકાય, કે દુનિયામાં ત્રણ વસ્તુ એવી છે કે જેમાં જનરેશન ગેપ છે, ડાયાબિટીસ છે અને માનસિક તાણ છે. આને તમે મિટાવી ન શકો, આને મેનેજ કરવા પડે. પરંતુ આ ડાયાબિટીસ એ મારો વિષય નથી, હું એનો એક્સપર્ટ નથી, એટલે આપણે એ શબ્દને બાકાત રાખીએ. પરંતુ હા, માનસિક તાણ અને જનરેશન ગેપ છે, આને મેનેજ કરી શકાય, આને સંપૂર્ણપણે ઝીરો ન કરી શકાય. તો આ જનરેશન ગેપને આપણે મેનેજ કરવો હોય તો આપણે જેની સાથે કામ કરવું છે એ પેઢીને સમજવાની કોશિશ કરીએ, અને એ પેઢીને સમજવા માટે થઈને આજે હું થોડી વાત તમારી સાથે કરીએ. તો સૌથી પહેલા પહેલી આ અત્યારની પેઢી છે ને એ લાગણીશીલ પેઢી છે, પરંતુ લાગણી વેડાથી દૂર રહે છે. લાગણીશીલ હોવું અને લાગણી વેડા હોવા આની વચ્ચેનો તાત્વિક ફરક આપણે શાંતિથી આપણી જાતને પૂછીને કરી શકીએ. કારણ કે અત્યારની પેઢી છે ને એ લાગણીશીલ છે, ધે આર કેરિંગ, પરંતુ એને લાગણી વેડા છે ને એનાથી. કારણ કે યાદ રાખજો દોસ્તો, જીવનની અંદર ઘણી વખત એવું બનતું હોય છે કે આપણે લાગણી વાળા ભાગમાં છીએ કે લાગણી વેડા વાળા ભાગમાં છીએ એ આપણે નક્કી નથી કરી શકતા. પહેલાના સમયની અંદર એટલે કે આજથી 50 વર્ષ પહેલા પ્રગતિ કરવી હોય ને એને મહેનત કરવી પડતી હતી. પ્રગતિ કરવા માટે થઈને કામ કરવું પડતું હતું, ઇનોવેટિવ વિચાર કરવો પડતો હતો. અત્યારે એક્ઝિસ્ટન્સ અસ્તિત્વને ટકાવી રાખવા માટે સંઘર્ષ કરવો પડે છે. આ નવી પેઢીને સમજવાની કોશિશ આપણે આ એંગલથી કરીએ છીએ. આ લાગણીશીલ પેઢી છે પણ લાગણી વેડાથી દૂર રહે છે. પહેલા અસ્તિત્વને ટકાવી રાખવા માટે ખાસ સંઘર્ષ નહોતો, અત્યારનો સમય એવો છે અસ્તિત્વને માર્કેટમાં ઉભા રહેવા માટે સતત દોડવું પડે છે સાહેબ આ નવી પેઢીને. કારણ કે હરીફાઈ અને ગળા કાપ હરીફાઈની વચ્ચે એને પ્રગતિ કરવાની છે, ખાલી ટકવાનું નથી. પહેલા ટાઈમ મેનેજમેન્ટ કરવું પડતું હતું, હવે ટાસ્ક મેનેજમેન્ટ કરવું પડે છે. અત્યારે ઇન્ટરવ્યુની પેનલની અંદર કોઈ અમને આવીને કહે ને કે સર આઈ એમ વેરી ગુડ એટ ટાઈમ મેનેજમેન્ટ, એટલે અમે મનમાં સમજી જઈએ કે યાર ટાઈમ મેનેજમેન્ટની અંદર તો યાર સ્કૂલના એક વિદ્યાર્થીથી શરૂ કરી અને બધા લોકો ટાઈમની અંદર તો આવે જ છે, સમયસર તો બધા આવે જ છે. ટાઈમ મેનેજમેન્ટ ઇઝ આઉટ, ટાસ્ક મેનેજમેન્ટ હેઝ એન્ટર્ડ. આપણે ટાસ્કને કેવી રીતે પૂરો કરીએ છીએ દોસ્તો? રિઝલ્ટ ઓરિએન્ટેશન ઇઝ આઉટ, હું રિઝલ્ટ પેદા કરું છું. રિઝલ્ટ પેદા કરવા માટે થઈને માર્કેટમાં આપણને કોઈ ઉભું નથી રાખતું. રેવન્યુ જનરેશન, આપણે કેટલા પ્રોફિટેબલ છે, સાંજે કમાઈને શું આવીએ છીએ. આ પેઢીને આવા પડકારો છે, આ પેઢીના પડકારો પણ જોયા જેવા છે. સેટિસ્ફેક્શન ઇઝ આઉટ, કસ્ટમર સેટિસ્ફેક્શન, કસ્ટમરનું સેટિસ્ફેક્શન ઇઝ આઉટ, કસ્ટમર ડિલાઇટ હેઝ એન્ટર્ડ. કોઈ પણ મોટા શહેરની અંદર જે હોસ્પિટલ હોય ત્યાં તમે ચક્કર મારજો, આપણને ખબર નહીં પડે કે આ હોસ્પિટલ છે કે હોટેલ છે. કસ્ટમર ડિલાઇટનો સમય છે, અને આવા બદલાઈ ગયેલા પરિમાણોની વચ્ચે આ નવી પેઢી કામ કરે છે, અને એ નવી પેઢીના મિત્ર આપણે બનવાનું છે. આપણે એની સાથે કામ કરતા શીખવું પડશે, અને એટલા માટે થઈને આ મહાવ્રત નંબર 5 છે, સમય બદલાઈ ગયો છે, પેઢી બદલાઈ ગઈ છે, આપણે બદલાય છે. આ બગડી ગયેલી પેઢી નથી સાહેબ, આ બદલાઈ ગયેલી પેઢી છે, અને આ બદલાઈ ગયેલી પેઢીને પરિણામથી આપણી જે કઈ વાત છે એની સાથે પરહેજ નથી, પણ આપણી વાત કરવાની આપણી અલગ અલગ સ્ટાઇલ છે ને એની સાથે કદાચ પરહેજ હોય પણ શકે. એક સરસ મજાનો અહીંયા એક વોટ્સઅપ યુનિવર્સિટી દ્વારા આવેલો એક કિસ્સો તમારી સાથે હું શેર કરું છું. એક ખૂબ જ ધનિક માણસના ઘરની અંદર એક પાળેલો શ્વાન હતો, પેટ ડોગ માંદો પડ્યો એટલે એને હોસ્પિટલ એની ડોગ સ્પેશિયાલિસ્ટ પાસે લઈ ગયા. ડોગ સ્પેશિયાલિસ્ટ ડોક્ટરે એની તપાસ કરી, દવા લખી આપી અને કીધું કે આ એક દવા છે, આ દવા તમે એને 2 ચમચી સવારે અને 2 ચમચી સાંજે પાઈ દેજો, 3 દિવસમાં એને સારું થઈ જશે. એટલે ઘરે આવીને 2 ચમચી દવા પેલી આમ નાની એવી વાટકીમાં કાઢી
અને પેલા શ્વાનને પોતાની પાસે ખોળામાં બેસાડીને દવા જેવા પીવરાવા ગયા એટલે શ્વાને કૂદકો માર્યો, શ્વાને કૂદકો માર્યો ને એ ભાગ્યો, એ ભાગ્યો એટલે એની પાસે ઘરના બધા દોડ્યા, દોડતા દોડતા એને પકડવાની કોશિશ કરી પણ એ કઈ પકડાય નહીં. એ બધી દોડા દોડી અને ઝપટની અંદર પેલી જે દવા હતી ને વાટકીમાં એ ઢોળાઈ ગઈ. આ દવા ઢોળાઈ ગઈ, ઘરના લોકો ઓ માય ગોડ હવે આને કઈ બીજું કરવું પડશે, એ બીજું કઈ કરવું પડશે એમ વિચાર કરતા કરતા બધા લોકો બેઠા ને એટલે પેલો જે શ્વાન હતો ને ત્યાં જઈને પોતાની જીભથી પેલી દવા ચાટવા માંડ્યો. તો દોસ્તો શ્વાનને દવાથી વાંધો નહોતો પરંતુ એની પીવરાવાની પદ્ધતિથી વાંધો. હું કઈ માણસનું સંતાન થોડું છું તમારી જેમ ચમચીથી હું પી જાઉં, હું તો મારી સ્ટાઇલથી પીવું. આ નવી પેઢી છે, આ નવી પેઢીને પોતાની આગવા એક મિજાજ છે અને આ મિજાજની સાથે રહીને આપણે એની સાથે સેટ કરવાનું છે. અને એટલા માટે થઈને આપણે શું નવી પેઢીની અંદર રહેલી જે કઈ સારી બાબતો છે એ સારી બાબતોને લોકોની સામે આપણે મૂકી ન શકીએ? આ નવી પેઢીમાં સારું શું છે? આ નવી પેઢી બગડી ગયેલી છે, નવી પેઢી છે વંટી ગયેલી છે, ફાટલા જીન્સ પહેરે છે ને ટૂંકા ટૂંકા જીન્સ પહેરે છે ને બસ આપણે આનાથી વધારે કઈ બોલી શકતા નથી, એની બદલે હવે કઈક નવું આજની નવી પેઢીમાં છે શું? અને આ નવી પેઢીમાં જો આપણે કઈ સારું શોધી શકીએ ને તો દોસ્તો મને એમ લાગે છે કે આપણે ચોક્કસ એની સાથે એક સરસ મજાની હાર્મની, એક સરસ મજાની સંવાદિતા પ્રસ્થાપિત કરી શકશું. અને આ આપણે બધાએ કરવું છે. આ ગેપને બહુ સરસ રીતે મેનેજ કરી શકાય એવો છે, એક નવો ઉઘાડ આપણા સમાજની અંદર આવવાનો જ છે. અને જેટલા જેટલા યુવાનો એટલે જેટલા જેટલા સિનિયર સિટીઝન હોય, વડીલો હોય, એને જ્યારે જ્યારે યુવાનોને સમજ્યા છે ને ત્યારે એ યુવાનો માટે માર્ગદર્શક બની રહ્યા છે. એ ગમે એટલી ઉંમરે કામ કરતા હોય. અને પરમ પૂજ્ય મુરારી બાપુ, સદીના મહાનાયક અમિતાભ બચ્ચન, આ બધા આજે પણ આટલા જ યુવાનોમાં સ્વીકૃત છે. કારણ કે એણે યુવાનોની નસને જાણવાની કોશિશ કરી છે. આ યુવાનોને જોઈએ છે શું? અને યુવાનોને જ્યારે આપણે જોઈએ છીએ ને ત્યારે એક એવું કહી શકાય કે એને ગમે છે પરિસ્થિતિને અનુરૂપ જીવવા માટે થઈને દ્રષ્ટિકોણ જો આપણે કેળવી દઈએ ને તો બીજા યુવાનો માટે થઈને આપણે પથદર્શક બની શકીએ છીએ. દોસ્તો આ અત્યારની પેઢીની વિશેની એક બીજી સરસ મજાની વાત કરું ને આ તમને ખૂબ ગમશે, તમે મારી સાથે કદાચ સહમત પણ થશો. અત્યારે જે પેઢી સાથે આપણે કામ કરીએ છીએ ને આ ટી જનરેશન, ટી ફેક્ટર વાળી પેઢી છે. 5 પ્રકારના ટી અથવા તો ટી થી શરૂ થતા શબ્દો આ અત્યારની પેઢીમાં આપણને દેખાય છે, કદાચ આપણા સમયે નહોતા. સૌથી પહેલા પેલી ટી છે ને એ છે ટેલેન્ટ. સૌથી પહેલા પેલી ટી એટલે ટેલેન્ટ. આપણે બધાએ સ્વીકારવું જ રહ્યું કે અત્યારની આ પેઢી છે એ આપણા કરતા વધારે ટેલેન્ટેડ છે. યસોરનો એક્ઝામ્પલ આપીને વાત કરું, આપણા મોબાઈલની અંદર આપણે પેલો જે હોય ને રિંગટોન, એ બદલવો હોય તો આપણે કોને કહીએ છીએ? પહેલા તો છે ને આપણે છાનામાના મથી લઈએ, કોશિશ કરીએ પણ આપણને કઈ ટપ્પો જ ના પડે. એટલે પછી આપણા ઘરમાં ઓલો 5-7 વર્ષનો ટાબરિયો હોય ને એને બોલાવીએ, એ અહીંયા આવ. હા બોલો દાદા, રિંગટોન બદલતા આવડે? આવડે ને, લેતા બદલાવી દેતો. આપણે એમ ન કે મને નથી આવડતું, એટલે આપણે એ છોકરાને મોબાઈલ આપીએ, પેલો આમ 2-5 સેકન્ડની અંદર ફટ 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 કરીને બદલીને જતો રહે. એ કલાક 2 કલાક પછી આપણા મિત્રનો ફોન આવે ને ત્યારે એમાં રિંગટોન વાગે, મોબાઈલમાં રિંગ વાગે અને રિંગટોન વાગે ને ત્યારે ખબર પડે કે ઓ આમાં તો મેડોના વાગે છે, માઇકલ જેક્સનનો વાગે છે. એટલે પછી પાછા શું થાય? પછી પાછો આપણે પેલા છોકરાને બોલાવે, એ ડોબા અહીંયા આવો, રિંગટોન હોય ઓમ ત્રંબકમ યજામહે આવો મૂકવાનો હોય. પેલો છોકરો છે ને સ્માઈલ કરે, બોલે નહીં, બાકી સમજતો છે જ તે હા કે ખરેખર ડોબો કોણ છે. બાપુ કો તો મોબાઈલ કા રિંગટોન બદલના નહીં આતા હે ઓર ડોબા કા સર્ટિફિકેટ હમ તો દેતે હમકો દેતે હે. સી ટેલેન્ટેડ. આજની પેઢી આપણી કરતા વધારે ટેલેન્ટેડ છે. બીજો ટી ટેકનોલોજી. નાનું બાળક હોય 2 વર્ષનો પ્રયોગ જ કરજો બધા. 2 વર્ષનું બાળક હોય મોબાઈલ મૂકો, એર કન્ડિશનનો રિમોટ મૂકો, ટીવીનું રિમોટ મૂકો, ડીશ ટીવીનું કે ડીશ ચેનલનું રિમોટ મૂકો, અલગ અલગ પ્રકારના, એને જે કામ હશે એ જ યુઝ કરશે. હી નોઝ ટેકનોલોજી. આ બધા અભિમન્યુ છે અને આ અભિમન્યુ શીખીને આવે છે. હું પણ સ્વીકાર કરું છું એનો. હું મારા દીકરા પાસેથી ઘણી બધી ટેકનોલોજી શીખી રહ્યો છું. ત્રીજું છે ટ્રેન્ડ.
આ ટ્રેન્ડ એટલે કે અત્યારે દોસ્તો વારસાની અંદર એક જે ટ્રેન્ડ ઉતરે છે આ ટ્રેન્ડ ઉતરતો નથી બહારની દુનિયાના ટ્રેન્ડ બાળકોની ઉપર જબરજસ્ત અસર કરે છે આ ફાટલા જીન્સ પહેરવાની વાત હોય કે એક બાજુથી વાળને ટૂંકા કરાવી નાખવાના હોય થોડા સમય પહેલા હાર્દિક પંડ્યા નામના એક ક્રિકેટરે આ પ્રકારના વાળ કર્યા હતા તો એના ફેન જેટલા પણ હતા એ બધાએ આ પ્રકારના કર્યા એક ટ્રેન્ડ છે અને ટ્રેન્ડનો સ્વીકાર ફટાફટ કરે છે એ લોકો સાથે સાથે ટાર્ગેટ આજની પેઢીનું ટાર્ગેટ એના મા બાપ નથી પહેલાના સમયની અંદર સોનીનો દીકરો સોની કામ કરતો દરજીનો દીકરો દરજી કામ કરતો હતો એટલે એના ફાધર પાસેથી કંઈક શીખતા હતા અને આ શીખતા હતા એને લીધે થઈને બાળકને મા બાપ તરફથી એક હાર્મની હતી એક ગુરુ અને શિષ્ય પરંપરા જેવું પણ હતું પણ અત્યારે પ્રોબ્લેમ એ છે કે સોનીના દીકરાને સીએ થવું છે સીએના દીકરાને ડોક્ટર થવું છે ડોક્ટરના દીકરાને કલાકાર થવું છે અને કલાકારના દીકરાને વિદેશમાં જઈને કારકિર્દી બનાવવી છે એટલે ફાધર પાસે રહેલી જે આવડત હતી એ ટાર્ગેટ એમાં નહોતું એટલે ફાધર પાસેથી રહેલી જે એ લિગેસી હતી એ લિગેસી ક્યાંય નીચે ઉતરતી નહોતી અને છેલ્લામાં છેલ્લો ટી છે એ છે થિંકિંગ આ થિંકિંગ છે ને બહુ મોટી વાત છે કારણ કે આ દુનિયાની અંદર સાહેબ બધી વસ્તુઓ છે ને એ મળી શકે પણ સારો વિચાર મળવો ને એ બહુ મોંઘા મોંઘી ને અઘરા મઘરી વાત છે ને આ ટી થિંકિંગ ના સંદર્ભે હું તમારી સાથે એક બહુ સરસ મજાની નાની એવી સ્ટોરી કહીશ અને આ સ્ટોરી તમને ગમશે આ અત્યારની જે નવી પેઢી છે આ નવી પેઢીની વિચારસરણી તમે જુઓ હવે બીઈંગ એ સિનિયર ક્યારેક આપણે આવા બધા વાક્યો બહુ સાંભળ્યા હશે કે આ ભાવનગરની અંદર અત્યારે તો આ બધું વસી ગયો બાકી એક રૂપિયે વાર જમીન મળતી હતી અને ત્યારે આજની જે નવી પેઢી હોય ને વિચારે બાપા કેટલા વીઘા લીધી ત્યારે 10 રૂપિયે તોલો સોનું હતું કે 20 રૂપિયે તોલો સોનું હતું હવે આ બધી બાબતો છે ને એ અત્યારના સમયની અંદર બિલકુલ સાંપ્રત નથી હોતી છતાંય તે આપણે આ બધી વાતો કરીને સાબિત શું કરવા માંગીએ છીએ એની સમજાતું નથી આ એક સરસ મજાની સ્ટોરી વિચારસરણી ઉપર કહે છે અત્યારની આ વિચારસરણી કેવી છે પહેલાના સમયની અંદર 100 રૂપિયા બચાવવા માટે થઈને આપણે 1.5 કલાક વોક કરીને એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા હતા અત્યારની પેઢી એમ કહે છે કે 2 કલાક વોક કરવા કરતા 100 રૂપિયા આપી દેવા આપણો સમય બચે છે ધીસ ઇઝ ધ ડિફરન્સ બિટવીન થિંકિંગ આ થોટ પ્રોસેસ બદલાયેલી છે ઊંટના એક બચ્ચાએ એની માને પૂછ્યું કે માં મારા મનમાં થોડા પ્રશ્નો છે જવાબ આપને બોલ બેટા ઊંટના એક બચ્ચાએ એની માને પૂછ્યું કે માં મારા મનમાં થોડા પ્રશ્નો છે મને જવાબ આપને એટલે પેલી માં કહે છે કે બોલ બેટા અને બાળક એના મનની અંદર જે રહેલા પ્રશ્નો છે એ પ્રશ્નો માને પૂછે છે અને ઊંટની બચ્ચાની માં એટલે કે ઊંટ હતી એને જવાબ આપે છે દોસ્તો ગઈકાલે જે વાત થયેલી કે બાળકના મનમાં પ્રશ્નો હોય છે આ એક વાત પણ અહીંયા કોરિલેટ હું તમારી સાથે કરીશ માં આપણા પગ આટલા બધા લાંબા કેમ છે આપણા પગ આટલા બધા લાંબા કેમ છે એટલે પેલી ઊંટના બચ્ચાને તેની માં જવાબ આપે છે કે જો બેટા આપણે રણપ્રદેશનું પ્રાણી છીએ રણપ્રદેશમાં ખૂબ લાંબુ ચાલવાનું હોય અને આ લાંબુ ચાલવાનું હોય એટલે ઈશ્વરે આપણને લાંબા પગ આપ્યા છે અચ્છા ઈશ્વરે આપ્યા હા ખુશ થઈ ગયો બાળક તો માં હજી એક પ્રશ્ન છે બોલ બેટા આપણા પગની નીચે ગાદી કેમ છે પગની નીચે ગાદી કેમ છે એટલે પેલું માં છે એને કહે છે જો બેટા આપણે રણપ્રદેશનું પ્રાણી છીએ અને રણપ્રદેશની અંદર રેતી હોય રેતીમાં પગ ખૂંચી ન જાય એટલા માટે પગની નીચે ગાદી આપી છે ઈશ્વરે આપણને થાક ઓછો લાગે એટલા માટે ગાદી આપી છે અરે વાહ ક્યાં બાત હે અચ્છા તો મમ્મી હજી એક પ્રશ્ન થાય છે એટલે આ પ્રશ્નની એક જડી વરસવાની શરૂ થઈ અને માં પોતાની સમજણ મુજબ આ બધા જવાબો એને આપી રહી છે એટલે માં મારા મનમાં એક પ્રશ્ન થાય છે કે આપણી ડોક કેમ આટલી બધી લાંબી છે બાકી બધા પ્રાણીઓની ડોક તો લાંબી નથી એટલે માં પાછો એનો એક પેટન્ટેડ આન્સર આપે છે જો બેટા આપણે રણપ્રદેશનું પ્રાણી છીએ રણપ્રદેશમાં વનસ્પતિ ઓછી હોય એટલે દૂરથી વનસ્પતિ તોડીને પણ આપણે આપણું ગુજરાન ચલાવી શકીએ પેટ ભરી શકીએ એવા હેતુથી ઈશ્વરે આપણને લાંબી ડોક આપેલી છે વાહ તો મમ્મી આની પછીનો પ્રશ્ન હવે માં થોડી કંટાળે છે એટલે કહે છે તારા કેટલા પ્રશ્નો છે પણ છતાંય તે ઊંટની માં હતી એટલે એને ગુસ્સો ન કર્યો એટલે પછી એને એ પ્રશ્ન પૂછે છે કે આપણી આંખ ઉપર આટલી બધી લાંબી લાંબી પાપણ કેમ છે અને માં એને
પાછો એ જ પેટન્ટેડ આપચર આપે છે કે જો બેટા આપણે રણપ્રદેશનું પ્રાણી છીએ અને આ રણપ્રદેશનું પ્રાણી હોય ને એને આંખોમાં ગરમ ગરમ રેતી જો ઉડે તો આપણી આંખો દાજી જાય, આપણી આંખોને નુકસાન થાય. આ નુકસાન ન થાય એ માટે ઈશ્વરે આપણને આવી આંખ ઉપર લાંબી લાંબી પાપણ આપેલી છે. માં ઈશ્વરે આપણને આટલું બધું આપ્યું? હા બેટા, આપણને ઈશ્વરે આટલું બધું આપ્યું છે. તો હજી એક પ્રશ્ન છે. હવે મને એમ થાય છે કે આ તો બહુ પ્રશ્ન કરે છે, એટલે કે જે છેલ્લો પ્રશ્ન, લાસ્ટ ક્વેશ્ચન. ઓકે મામ, નો પ્રોબ્લેમ, લાસ્ટ ક્વેશ્ચન. અને પછી પેલું બાળક છે, ઊંટનું બાળક છે, એ સરસ મજાનો પ્રશ્ન પૂછે છે. અને વડીલ મિત્રો, આ પ્રશ્ન ઉપર બરાબર આ ઘેરો ઘા અહીંયા છે. પેલું બાળક એની માને કહે છે કે માં, રણપ્રદેશની તમામે તમામ વિષમ પરિસ્થિતિનો સામનો કરવા માટે આપણને ઈશ્વરે કેટલું આપ્યું છે. લાંબુ ચાલવા માટે લાંબા પગ, પગ રેતીમાં ખૂંચી ન જાય એ માટે પગની નીચે ગાદી, ગરમ ગરમ રેતીથી આપણી આંખો દાજી ન જાય એ માટે થઈને આંખ ઉપર લાંબી પાપણ, દૂરથી વનસ્પતિ તોડીને પેટ ભરી શકું એ માટે લાંબી ડોક, તમામ વિષમ પરિસ્થિતિનો સામનો કરવા માટે ઈશ્વરે આપણને આટલું બધું આપ્યું હોય તો હેમાં આપણે રણપ્રદેશમાં કેમ નથી રહેતા અને અહીંયા પ્રાણી સંગ્રહાલયમાં રહીએ છીએ? અને મિત્રો, આ પ્રશ્નનો જવાબ આ નવી પેઢીને એની માં નહોતી આપી શકી. આ નવી પેઢી પાસે બહુ પ્રશ્નો છે અને આ પ્રશ્નોનો જવાબ આપણે નથી આપી શકતા, અને એ માટે થઈને ઘણી વખત કહેતું કેવું પડે છે, મિત્રો ચાલો બદલાઈ જઈએ, લેટ અસ એન્જોય ધ લાઈફ. કારણ કે આપણે જીવનની અંદર એક વસ્તુ હંમેશા યાદ રાખવી, એકની એક નદીમાં બે વખત સ્નાન કરી શકતા નથી. એકની એક નદીમાં બે વખત સ્નાન કરી શકતા નથી. આ વાક્ય જ્યારે હું બોલું છું ત્યારે બહુ સંપૂર્ણ સભાન અવસ્થામાં બોલું છું. આપણે એકના એક કાંઠા ઉપર બે વખત નાહી શકીએ. ગઈકાલે જે નદીમાં આપણે સ્નાન કરવા ગયા હતા એ નદી તો હજારો કિલોમીટર આગળ નીકળી ગઈ છે. કાંઠો એનો એ છે, આ નવી વિચારસરણી છે, આ નવા કાંઠાની વિચારસરણીએ બેઠેલો યુવાન છે, અને એ યુવાનની સાથે આપણે જ્યારે ડીલ કરવાનું છે. એટલા માટે તમને કહું છું કે મિત્રો, આ નવી પેઢી છે એ બદલાયેલી પેઢી છે. આ નવી પેઢી છે એ મહેનતુ છે, પરંતુ એના મહેનતના પ્રકાર બદલાયા છે. જૂના જમાનાની અંદર, જૂના જમાનત ન કહેવાય પણ આપણે બધા જયારે આજથી 25-30 વર્ષ, 35 વર્ષ પહેલા જયારે શાળા જીવનમાં હતા ત્યારે હોશિયાર વિદ્યાર્થી કોને કહેતા, 1-40 ઘડિયા પાકા હોય, કડકડાટ બોલી જાય, સારા અક્ષરો હોય, એને આપણે આમ કહેતા વાહ હોશિયાર છે. હવે લખવાનું ક્યાં આવે છે? અત્યારે કોમ્પ્યુટરમાં એક્સપર્ટ હોય એ જોવાનું છે. અરે જોવાની વાત છે, જેટલા વડીલ મિત્રો અહીંયા બેઠા હશે, જે લોકોના લગ્ન જીવનને 50 વર્ષ થયા હશે ને, આપણે 3 કેસ સ્ટડી કરીએ. જેના લગ્ન જીવનને 50 વર્ષ થઈ ગયા હશે ને, એ લોકો જરા મને જવાબ આપો કે તમે જયારે તમારા પત્નીને જોવા માટે થઈને ગયા ત્યારે પત્નીની મમ્મી એટલે કે તમારી સાસુએ શું વખાણ કર્યા હતા દીકરીના? અરે અમારી દીકરી રસોઈ બહુ સરસ કરે, ખૂબ જ સંસ્કારી, એણે આ વ્રત કરેલા છે, એ આ બધું વાંચન કરેલું છે, ધાર્મિક વાંચન કરે છે, આ બધા વખાણ હતા ને. 25 વર્ષ પહેલા લગ્ન થયા, મારા લગ્નને 25 વર્ષ થયા. તો 25 વર્ષ પહેલા જ્યારે લગ્ન માટે થઈને કોઈ દીકરીને જોવા માટે જતા ત્યારે કન્યાને એવું કહેવા, એટલે એની માં એવું કહેતી કે મારી દીકરી રસોઈ સારી બનાવે છે, મારી દીકરી બહુ સરસ મજાનું ભરત ગૂંથણ કરે છે, મારી દીકરી છે એ પેલા મોતીના લોટી અને શ્રીફળ ને એવું બધું ભરે છે, આ બધું એને બહુ આવડે છે. હવે અત્યારના સમયની અંદર કોઈ 20-25 વર્ષનો યુવાન કોઈ દીકરીને જોવા જાય અને એ દીકરીની માં આ વખાણ કરે કે આને બહુ સરસ મજાનું ભરત ગૂંથણ આવડે છે, શું લાગે છે? શું કરશે? વિચાર કરો જોઈએ. સમય અત્યારે એમ કેવું પડે કે આને કોમ્પ્યુટરમાં શું આવડે છે, અત્યારે એ કેવું પડે કે આને ડ્રાઇવિંગ આવડે છે, અને અત્યારે કઈ કઈ અલગ અલગ રેસીપી આવડી રહી છે. સમય બદલાઈ રહ્યો છે અને આ સમય બદલાઈ રહ્યો છે એટલા માટે થઈને મિત્રો થોડું આપણે અહીંયા હું તમને એક માર્મિક ટક્કર કરું, આ સમયની મર્યાદા કરતા થોડું આગળ જઈશ, મને માફ કરજો, પણ આઈ એમ શ્યોર કે યુ વિલ બી એન્જોઈંગ એક નવો ઉઘાડ. આજે આ એક જ મહાવ્રત ઉપર આપણે 45 મિનિટ ચર્ચા કરીએ છીએ, પણ આજના યુવાનોને પોતાના આગવા અને મૌલિક વિચારો છે. આ આગવા અને મૌલિક વિચારોને આપણે સ્વીકારવા રહ્યા, અને જો સ્વીકારી ન શકે તો એટલીસ્ટ એને ડિસ્ટર્બ ન કરીએ, એનું તો આપણે ચોક્કસ ધ્યાન રાખીએ. એના પોતાના નિર્ણયો એને જાતે લેવાનું ગમે છે. એક યુવાન મારી પાસે આવેલો ને એને બહુ સરસ મજાની વાત કરી કે મેં નાની ઉંમરની અંદર મારા પિતાજીને કીધું કે પિતાજી હું જે નિર્ણય લઉં છું કદાચ એમાં ફેલ જઈશ તો મને નાની ઉંમરમાં એકવાર ફેલ થઈ જવા દો, કારણ કે આપણે ભૂલો કરીએ ને ભૂલોમાંથી શીખીએ છીએ.
અને આપણે બધા રીતે અત્યારની જે પેઢી છે કે જે ઝીરો માંથી હીરો બન્યા છે, શૂન્ય માંથી સર્જન કર્યું છે કે પ્રોડક્ટ માંથી બ્રાન્ડ બન્યું છે, એવા લોકોએ ભૂલો કરી છે. અને ભૂલો કરવી, ભૂલો એ જ કરે છે કે જે પ્રયત્ન કરે છે. કોઈ માણસ એમ કે મેં જિંદગીમાં કઈ ભૂલ નથી કરી, સમજી લેવું, એને કોઈ દિવસ કઈ આઉટ ઓફ બોક્સ પ્રયત્ન કર્યો જ નથી. બાકી જો પ્રયત્ન કરે તો એનાથી ભૂલ થવાની સંભાવના બિલકુલ રહે છે. એટલા માટે અત્યારની જે આ પેઢી છે એને પોતાના નિયમો, પોતાના નિર્ણયો જાતે લેવા છે, થોડા લેવા દઈએ, એની છૂટછાટ પણ આપીએ. દરેકે દરેક બાબતની અંદર વડીલ તરીકેનો મોટો વટ હુકમ બહાર ન પાડીએ. તે કેટલી દિવાળી જોઈ, તને ખબર પડે કે મને ખબર પડે, હું મોટો છું, આ બધા વટ હુકમો છે. બને ત્યાં સુધી હું એમ નથી કહેતો કે રાતોરાત બદલાય, પરંતુ એટલીસ્ટ નવી પેઢી વિશેનો એક ઉઘાડ આપવાનો મારો આજનો આ પ્રયત્ન છે. આ જે અત્યારની આ પેઢી છે એની પસંદગી અલગ છે, એ પછી સંગીત હોય, એ વાંચન હોય કે કપડાં હોય. શક્ય છે કે મને નારાયણ સ્વામી, બ્રહ્મલીન નારાયણ સ્વામીના ભજનો ગમતા હોય, મારી હવે પછીની પેઢીને કદાચ મેડોના કે માઇકલ જેક્સનના ગીતો પણ ગમતા હોય. હું કદાચ શિવરંજની કે તોડી રાગ સાંભળતો હોય તો એ કદાચ બીજી કોઈ ટ્યુન સાંભળતો હોય. એનો અર્થ એવો નથી કે હું સાંભળું છું એ સત્ય છે, સારું છે, શ્રેષ્ઠ છે અને આ બધા બગડી ગયેલા છે. સેમ વે વાંચનની અંદર હું કદાચ હરકિશન મહેતાને, હું મેઘાણી સાહેબને વાંચતો હોઉં અને એને ચેતન ભગતને વાંચવા છે તો ભલે વાંચે, એમાં કોઈ ખરાબ નથી. સેમ વે કપડાં છે, લિબાસ છે, આ બધી બાબતો એની પોતાની એક આગવી ચોઈસ છે અને આ ચોઈસનો આપણે સ્વીકાર કરવો જ રહ્યો. દોસ્તો યાદ રાખજો, સંતાનોને દરેક વખતે સલાહની નહીં, ક્યારેક ક્યારેક સધિયારો, ક્યારેક ક્યારેક સમય અને ક્યારેક ક્યારેક સહકારની પણ જરૂર હોય છે. આ વાક્યને હું ફરી વખત અહીંયા બોલીશ, કારણ કે દરેક વખતે સંતાનોને સલાહની જરૂર નથી હોતી સાહેબ, સંતાનોને સહકારની પણ જરૂર હોય છે, એક સન્નિધિ એટલે કે સાનિધ્યની પણ જરૂર હોય છે અને સમયની પણ જરૂર હોય છે. તો દોસ્તો જો આપણે આટલું કરી શકીએ ને તો કદાચ આ નવી પેઢી અને જૂની પેઢી વચ્ચેનો જે જનરેશન ગેપ છે એને ખૂબ સરસ રીતે મેનેજ કરી શકીએ. અને મેનેજ કરવા માટે તેને સૌથી પહેલાં પહેલી મારી વિનંતી છે કે આ નવી પેઢીની અંદર આપણા ભવ્ય ભૂતકાળો છે ને એના હથોડા આપણે ન મારીએ. વારે વારે ભવ્ય ભૂતકાળે અરે અમારા જમાનામાં આ આપણો જ જમાનો છે, હજી આ જમાનામાં આપણે જીવીએ છીએ. આપણા જમાનાની અંદર આપણે અમારો જમાનો કરીને એની વચ્ચેની ખાઈ મોટી ન કરી. પહેલાના સમયમાં એ વસ્તુ અલગ છે અને અમારા જમાનામાં એટલે શું, અમે બધાએ સાચું ઘી ખાધેલું છે, આ બધી બાબતો છે ને એ આજની પેઢીને નથી ગમતી. અને આ કેટલા બધા યુવાનોની વચ્ચે રહું છું એટલા માટે કહું, કારણ કે હું 2 યુનિવર્સિટી 18 એન્જિનિયરિંગ કોલેજનો કન્સલ્ટન્ટ છું, એટલા માટે થઈને તમારી સાથે શેર કરું છું. નવરાશની પળોની અંદર ઇવન 2 વૃદ્ધાશ્રમમાં પણ હું ટ્રસ્ટી છું, 2 વૃદ્ધાશ્રમ સાથે હું જોડાયેલો છું. એટલે કેટલી વખત દાદા અને બાની સાથે બેસીને શાંતિથી અંદરથી મેં એ લોકોને ઉઘાડ્યા હોય, એ લોકોને મેં ફૂલ્યા હોય અને અંદરથી જે નીકળ્યું હોય ને એ અર્ક હું તમારી સામે મૂકી રહ્યો છું. એને વારે વારે ભૂતકાળ સાંભળવો નથી ગમતું. બીજું, કુટુંબના તમામે તમામ લોકોનું આત્મગૌરવ જળવાય ને એવી ભાષાનો પ્રયોગ કરો. કુટુંબના તમામે તમામ નાના છોકરાથી શરૂ કરી, કારણ કે દરેકને પોતાનો એક અહમ ન હોય પણ ગૌરવ તો ચોક્કસ હોય અને આત્મગૌરવ સચવાય એ માટે થઈને આપણે એટલી સરસ ભાષાનો મિતભાષી બનીએ, શિષ્ટ ભાષા પ્રયોગ કરીએ. કારણ કે ઘણી વખત આપણે કુટુંબની અંદર સૌથી નાનો છોકરો હોય ને, એ નાનો છોકરો પણ 50 નો થયો હોય પણ હજી બધા એને નાનકો જ કહેતા હોય. બીજી બાબત છે હકારની ભાષા બોલીએ. યસ, આ બહુ અગત્યની વાત છે ને આજકાલ મેનેજમેન્ટમાં ચાલતો આ છે. કોઈ પણ વાત હોય ને કહેવાના 2 તરીકા હોય, એક એમાં પ્રશ્ન હોય, સામેવાળાના ઈગો કે હર્ટ પણ થઈ જાય, અથવા તો નકારની ભાષા હોય. ફોર એક્ઝામ્પલ, હું કોઈ ટ્રેનિંગ લેતો હોઉં અને હું મારી સામે રહેલો ઓડિયન્સ છે એને પૂછી શકું કે બોલો આમાં શું ન સમજાણું હોય તો મને પૂછી લેજો. આ એક પ્રયત્ન છે, એક પદ્ધતિ છે. અને બીજી એક પદ્ધતિ એવી હોય, આમાં એવી કોઈ બાબત છે કે હું તમને સમજાવી નથી શક્યો તો હું ફરી વખત સમજાવીશ. વાત એકની એક જ છે, પણ એક જગ્યાએ નકારની ભાષા છે, એક જગ્યાએ હકારની ભાષા છે, એક જગ્યાએ પ્રયત્ન છે. અને એટલા માટે થઈને દોસ્તો હું હંમેશા કહું, આપણે હકારની ભાષા ન બોલી શકીએ. અને એક સૌથી અગત્યની વાત કરું છું અને પછી આપણે વાણીને વિરામ તરફ લઈ જઈએ છીએ. દીકરો વહુનો થઈ ગયો છે, જો તમારા કોઈ પણ ઘરની અંદર દીકરો જો વહુનો થઈ ગયો હોય તો મારા તમને ખૂબ ખૂબ અભિનંદન. કારણ કે વહુનો કરવાનો તો હતો, આપણે એને પરણાવ્યા ત્યારે જ આપણે નક્કી કર્યું હતું કે હવે આનો થવાનું છે, તારે ક્યાં સુધી મમ્મીનો છેડો પકડીને ચાલ્યા કરશે. તો આ તોફાની છોકરો હવે એને મેનેજ કરવા માટે આપણે વહુને દઈ દીધો છે.
તો દીકરો વહુનો થઈ ગયો હોય ને તો મારી તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન છે, કારણ કે આપણે બધા આજ વહુને ધામધૂમથી નાસ્તા નાસ્તા પરણવા માટે થઈને, એટલે કે દીકરાને પરણાવવા માટે થઈને ગયા હતા. એકેય વહુ ઘરમાં એમને ઘૂસી નથી ગઈ. તો હવે કદાચ જો દીકરો વહુનો થઈ ગયો હોય ને તો મારી તમને ખૂબ ખૂબ શુભકામના. વાહ, તમે સક્સેસ સક્સેસફુલ છો, તમે બહુ સફળ છો. અને શ્રીમદ ભગવદ્ ગીતાનો છેલ્લો શ્લોક, શ્રીમદ ભગવદ્ ગીતાના 18મા અધ્યાયનો 53મો કે 52મો શ્લોક છે. અને આ શ્લોક જે કહેવા માંગે છે કે હે અર્જુન, આ મુજબ મેં તને અતિશય ગુઢ જ્ઞાન આપેલું છે, હવે એની ઉપર તું જાતે મનન કર અને પછી તને યોગ્ય લાગે તેમ કર. વડીલ મિત્રો, આ ચોથા દિવસના આપણા જે એક યાત્રા ચાલી રહી છે, આ પ્રવચન શૃંખલા ચાલી રહી છે, એ અંતર્ગત મેં તમારી સાથે મારી સમજણ મુજબ નવી પેઢીને બોલવાની કોશિશ કરી છે. મને વિશ્વાસ છે કે મારા વિચાર ઉપર તમે વિશ્વાસ કરશો, મારા વિચાર ઉપર તમે ફરી વખત વિચાર કરશો, અને પછી આપને જેમ યોગ્ય લાગે એવી રીતે કરજો એવી મારી તમને નમ્ર વિનંતી છે. શ્રી નંદલાલ મૂળજી ભૂતા પરિવાર શિહોર અને હાલ મુંબઈ દ્વારા પ્રેરિત આ પ્રવચન શૃંખલા વડીલ હોવાના વૈભવના ચોથા દિવસે આ પ્રવચનને વિરામ આપું છું. પરંતુ એ પહેલા આવતીકાલે થોડા પ્રશ્નોની તમારી સાથે હું યાદી પણ ચર્ચા કરીશ કે મિત્રો, 2-5 પ્રશ્નો જરા હું તમને પૂછું છું, એ અંદરથી તમે તમારી જાતને ઢંઢોળવા માટે થઈને આ વિચાર વલોણો આજનું હોમવર્ક હું તમારી સાથે શેર કરું છું. અને વિચાર વલોણાના 5 પ્રશ્ન હું તમારી સાથે ચર્ચા કરીશ. સૌથી પહેલામાં પહેલું, શું તમારા પૌત્ર અને પૌત્રીઓ તમને તમારા મિત્ર ગણે છે ખરા? નંબર 1. નંબર 2, સવાલ નંબર 2, તમારા પૌત્ર અને પૌત્રીઓ તેના માતા પિતાને તમારા નામે ધમકાવે છે કે દાદાને ફરિયાદ કરી દઈશ, બાને ફરિયાદ કરી દઈશ? ઘણા બધા કુટુંબ આવું જોવા મળતું હોય છે. નંબર 3, તમને કડકડીને ભૂખ લાગે છે ખરી? નંબર 4, તમને ઘસઘસાટ ઊંઘ આવે છે ખરી? અને નંબર 5, છેલ્લો પ્રશ્ન, શું તમને રોજ એકાદ વખત ખડખડાટ હસો આવે છે? તમે મોર્નિંગ વોક કરો છો? તમે કસરત કરો છો? આ બધા પ્રશ્નોના જવાબ તમે તમારી જાતને આપજો. એ સાથે સાથે આવતીકાલે સાંજે એક નવા ઉઘાડ માટે આ 11 મહાવ્રતોની યાત્રાને આગળ લઈ જવા માટે થઈને આવતીકાલે સાંજે 5 વાગે આપણે બધા જોડાઈ જશું. મારી યુટ્યુબ ચેનલને બીજા લોકો સુધી પહોંચાડવા માટે, આ વિચારને મેક્સિમમ લોકો સુધી પહોંચાડવા માટે થઈને તમને પણ એક વિનંતી છે. તમારા નમ્ર સૂચનો આવકાર્ય છે. તમે બધાએ અત્યારે માં ભગવતીના અનુષ્ઠાન પણ ચાલતા હશે, નામસ્મરણ થાય એટલું નામસ્મરણ કરવું એવી પણ મારી તમને વિનંતી છે. અને સાથે સાથે આપ તબિયતનું ખૂબ ધ્યાન રાખજો. તમે બધા વડીલ હોવાનો વૈભવ ભોગવો એવી માં જગદંબાના ચરણોમાં પ્રાર્થના. જય અંબે. નમસ્કાર.